હા એ તો બરોબર. સીએનજી ની ટાંકીને અહીંયા બહુ પ્રોબ્લેમ આવે છે, તો એના માટે આપણે સ્પેશિયલ હેવી ગેસનું 16 ગેસનું પતરું મારવામાં આવે છે. બે સાઈડ હેવી પટ્ટા મારવામાં આવે છે, તમારે કંઈ કામમાં જોવું જ ના પડે. હાલો બાપ, પતરું ક્યાં આપણું? એ નવી સીટ રહી, કાપી લો એમાં. જૂના કટકા. ફાઇનલી પીસ કપાઈ ગયું છે, હવે 20 માં લાગી જશે. હાલો માપો, હાલો. પેલા વોલ પાડવાના ટાંકીના માપના. શું કરવાનું? વોલ પાડવા જોઈએ ને. માપના આપણે પતરા કાપી લીધા છે. પ્લેટું સોરી પ્લેટું આપણે કપાઈ ગઈ છે અને હવે એનું માપ લેવાનું ચાલુ છે. માપ લેવાઈ ગયા પછી એને વેલ્ડિંગ મારવામાં આવશે. આપણે CNG અંદર વેલ્ડિંગનું કામ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો કે ફૂલ હેવી પ્લેટ મારી દેવામાં આવી. હવે પૂરું, હવે કોઈ દી તૂટશે નહીં. પૂરું થઈ ગયું એકદમ 0-0 લેવલમાં પ્લેટમાં વેલ્ડિંગનું કામ કરવામાં આવ્યું છે. પ્રોપરલી ફિનિશિંગ સાથે કામ કર્યું છે. અસ્તર હુકાવા દેવાનું છે ખાલી, બીજું કાંઈ કરવાનું. આમાં આપણે કાટ ન લાગે એના માટે ઉપર પેન્ટ મારવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો ફાઇનલી કામ ડન થઈ ગયું છે.